હાય ફ્રેન્ડ્સ, હું સ્વીના પટેલ. સ્વાગત છે તમારું મારી ચેનલ ફ્રેશ ડિશમાં. તો આજે બનાવી છે આપણે એક યુનિક રેસીપી, મતલબ સ્વીટ કોર્નની એક મસ્ત હેલ્ધી રેસીપી બનાવી છે અને રેસીપી બાય ફ્રેશ ડિશ છે. તમને કદાચ જરૂરથી પસંદ આવશે કારણ કે સ્વીટ કોર્નનો એક અલગ જ પોતાનો એક સ્વીટનેસ હોય છે અને ઘણી વખત આપણે ઘણી બધી ટિક્કી પણ બનાવીએ છીએ, ઘણી બધા વડા પણ બનાવીએ છીએ, પણ તળેલું ખાઈ ખાઈને ઘણી વખત આપણે ડાયજેશન સિસ્ટમ ખરાબ થતી હોય છે. તો એના માટે તળેલું પણ ખાવું હોય, ચટપટું પણ ખાવું હોય અને વરસાદનું ભીનું ભીનું મોસમ હોય, ગરમ ગરમ નાસ્તો પણ કરવો હોય, તો કંઈ યુનિક ખાવું હોય તો આપણે લીધા છે સ્વીટ કોર્ન. એટલે થોડું હેલ્ધી પણ રહે છે કારણ કે ઇન્ગ્રીડિયન્ટ્સ અંદર એવા આપણે યુઝ કર્યા છે કે બોડીને પણ હેલ્ધી રાખે. તો ફટાફટ આ રેસીપી નો વિડીયો શેર કરી દેજો અને મારી ચેનલ પર જો નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આજે આપણે બનાવીશું એકદમ યુનિક રેસીપી, મતલબ જે સ્વીટ કોર્ન આવે છે. એટલે અત્યારે મોન્સૂનનું ઠંડુ ઠંડુ મોસમ હોય, ભીનો ભીનો વરસાદ હોય અને કંઈ ગરમ ખાવાનું મન થાય ને તો ફટાફટ બનીને તૈયાર થઈ જાય એવી આ રેસીપી છે અને એકદમ યુનિક છે, તો તમારી સાથે શેર કરી છે. તો અહીંયા મેં 2 kg આપણે સ્વીટ કોર્ન આવે છે એ લીધેલા છે અને બનાવી લઈશું એકદમ ફટાફટ યુનિક રેસીપી. તો વિડીયોને અંત સુધી જોજો. તો અહીંયા 2 kg જે આપણે સ્વીટ કોર્ન લીધા હોય તો અડધું તો એમાંથી આપણે અંદરના જે છોડા હોય એ નીકળી જાય છે, તો બચી જાય છે કદાચ 1 kg આસપાસ મટીરિયલ તમારી પાસે બચે છે. અને આ રીતે આપણે છે ને ખમણી લેવાનો છે, મતલબ એક કોર્નને છે ને આખો આ રીતે આપણે દાણા કાઢી લઈશું ને બાકીના બધા ખમણીથી ખમણી લઈશું. આ રીતે એકદમ ફાઇન ખમણી લઈશું અને ત્યાર પછી એક બાઉલની અંદર એને ટ્રાન્સફર કરી લઈશું અને બાકીના આપણે મરી મસાલા અંદર કરી દઈશું. સ્પાઇસી મરચી લીધેલી છે, ઓનિયન બારીક કટ કરેલો છે, ગાર્લિક કટ કરેલું છે અને તલ લીધેલા છે, વ્હાઈટ તલ. અને આ જે કોર્ન આપણે આખો રાખ્યો હતો એક કોર્નના દાણા એડ કર્યા છે અને 4 ચમચી બેસન એડ કર્યો છે, સ્વાદ પ્રમાણે થોડુંક નમક એડ કર્યું છે ને 2 કપ ભરીને અહીંયા આપણે રાઈસ ફ્લોર એડ કરવાનો છે, ચોખાનો લોટ. હવે એ ચોખાનો લોટ અને બેસન અહીંયા બાઇટનિંગ માટે આપણે એડ કર્યું છે કારણ કે આના આપણે વડા બનાવીશું તો બાઇટનિંગ માટે કંઈ તો જોશે, તો એના માટે આપણે ચોખાનો લોટ એડ કર્યો છે ને થોડો એવો બેસન. અહીંયા તમારી અકોર્ડિંગ કોઈ પણ ફ્લોર તમે એડ કરી શકો અને એકદમ ટેસ્ટફુલ એવા વડા બનીને તૈયાર થાય છે. અને ખાસ કરીને મોન્સૂન રેસીપી છે, મતલબ એટલું ટેસ્ટી બને છે કારણ કે સ્વીટ કોર્નની અંદર એની પોતાની એક સ્વીટનેસ હોય છે. કોઈ પણ મસાલો અંદર એડ કરો ને છતાં પણ એની જે સ્વીટનેસ હોય છે ને એ એમને બરકરાર રહે છે. એટલે થોડોક એકદમ અલગ ટાઈપનો ટેસ્ટ મળે છે ને એકદમ સરસ એવી આ રેસીપી બનીને તૈયાર થાય છે ને હેલ્ધી પણ છે, એટલે તમારી સાથે આજે શેર કરી છે. જો ગમે ને તો તમે પણ શેર કરી દેજો. આ રીતે આને મિક્સ કરી લઈશું અને ત્યાર પછી ઉપરથી થોડા આપણે ફ્રેશ ધાણા એડ કરી દઈશું. અને જો બાઇટનિંગ ઓછું લાગે તો અહીંયા પાછો પણ તમે રાઈસ ફ્લોર, મતલબ ચોખાનો આપણે જે લોટ લીધો હતો એ આની અંદર પાછો અડધો કપ તમારે એડ કરી દેવાનો. મતલબ બાઇટનિંગ એકદમ જે વડા બને ને એવું બાઇટનિંગ થઈ જવું જોઈએ. હવે પાછો આપણે ચોખાનો અડધો કપ અહીંયા લોટ એડ કર્યો છે અને આને એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું કારણ કે એકદમ આપણું આ બેટર છે ને એ વડા બનવા માટે તૈયાર છે. ઘણા બધા આપણે અલગ અલગ વડા બનાવતા હોઈએ છીએ, મતલબ આલુના વડા છે, ઘણા અલગ અલગ આપણે વડા બનાવીએ છીએ. ઓનિયન વડા છે, ટામેટા જ વડા છે, કેપ્સિકમ વડા છે, ઘણા બધા વડા. પણ આ વડા એક અલગ જ સ્વીટનેસ આપે છે અને ઉપરથી એકદમ કરારા કરારા લાગે છે ને અંદરથી એકદમ નરમ. તો એકવાર ટ્રાય જરૂરથી કરજો અને રેસીપી જો પસંદ આવે ને તો વિડીયોને શેર પણ કરી દેજો. અને ચેનલ પર તમે નવા હોય તો કદાચ ચેનલને સબસ્ક્રાઈબ પણ ન કરી હોય અને તમે નવા પણ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હવે આ રીતે છે ને એકદમ તેલ આપણે જે પૂરી તળીએ એ રીતનું તેલ ગરમ કરવાનું છે અને વડા નાના નાના વડાને અંદર આપણે પાડી લઈશું અને આ રીતે આને ફ્રાય કરી દઈશું. એકદમ કલર ચેન્જ થાય જ્યારે ગોલ્ડન બ્રાઉન થાય અને એકદમ ઉપરથી એકદમ અવાજ આવે, કરારા કરારા થાય, ત્યારે આપણા વડાને આપણે બહાર કાઢી લઈશું. એકદમ સરસ એવી યુનિક રેસીપી છે અને મને થયું કે તમારી સાથે આજે શેર કરું, એટલા માટે મોન્સૂનનું મોસમ છે અને વરસાદ પણ ધીમો ધીમો ચાલુ છે, તો આજે તમારી સાથે આ રેસીપી શેર કરી છે. તમને પણ કદાચ પસંદ જરૂર આવશે. હવે આ રીતે આપણે આ બધા વડા બનાવી લઈશું.
તો આ રીતે છે ને આને ફ્રાય કરી લેવાના છે. મતલબ ફ્રેન્ડ્સ આપણે ઘણા બધા વડા બનાવીએ છીએ. વેજ વડા છે, પછી મગની દાળના વડા છે, મતલબ અલગ અલગ ઘણા બધા કઠોળમાંથી પણ આપણે વડા બનાવીએ છીએ ને ઘણા બધા વેજીસ વડા પણ બનાવીએ, કટલેસ પણ બનાવી, પેટીસ પણ બનાવી. પણ ટ્રાય કરજો આ વડા એકવાર. એકદમ સ્વીટનેસ એક અલગ જ છે. સ્વીટકોર્નનો જે આપણે ટેસ્ટ કહીએ ને એ ટેસ્ટ એકદમ બરકરાર રહે છે. કોઈ પણ મસાલા અંદર એડ કરી દો, એનો પોતાનો જે કહેવાય ને ગુણધર્મ, એ પોતાનો જે સ્વીટનેસનો જે ટેસ્ટ છે ને એકદમ બરકરાર રહે છે ને તમને ખબર પડી જ જાય કે હા સ્વીટકોર્ન વડા છે. એકદમ મસ્ત રેસીપી છે, તો ટ્રાય કરવા જેવી છે. જરૂરથી ટ્રાય કરજો. તો તમે બનાવશો ત્યારે તમને ખબર પડશે કે ના હા એકદમ સરસ એવી આ રેસીપી બનીને તૈયાર થાય છે અને બહુ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં બની જાય છે અને ફટાફટ બની જાય છે. અને ગરમા ગરમ જો કંઈ ખાવાનું મન હોય તો ઇઝી રીતે આ બનાવીને આપણે ખાઈ શકીએ છીએ. જુઓ એનો અવાજ એકદમ ઉપરથી ક્રન્ચી ક્રન્ચી ને અંદરથી એકદમ નરમ. મસ્ત મજાના આ સ્વીટકોર્નવાળા રેસીપી છે. જો ગમે તો તમે પણ શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી પાછા આપણે મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.